ભારતની શાન સરદાર વલ્લભભાઈ પટેલની ગૌરવગાથા સંભળાવીશ। ગુજરાતમાં અનેક મહાપુરુષો જન્મ્યા છે, પછી તે શાસ્ત્રીજી મહારાજ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય કે જવાહરલાલ નહેરુ હોય। સરદાર વલ્લભભાઈ પટેલ વિશે આજે હું તેમની ગૌરવગાથા સંભળાવીશ। મારો આજનો વિષય છે મેં જોયા સરદારની આંખમાં આંસુ। સરદાર વલ્લભભાઈ પટેલે જૂનાગઢમાં લશ્કરી પગલું ભર્યું। આને કારણે જૂનાગઢના નવાબ વિમાન મારફતે પાકિસ્તાન ભાગી ગયા। પાકિસ્તાન ભાગી જવાના કારણે જૂનાગઢનું વહીવટી તંત્ર ભાંગી પડ્યું અને શાહનવાઝ ભુટ્ટાએ પર શરણાગતિ સ્વીકારી। તેમજ ગાંધીજીને 222 કાઠિયાવાડી ગામડા પૂરા કરવાનો સંકલ્પ પણ સરદાર વલ્લભભાઈ પટેલે પૂરો કર્યો। તારીખ 12/11/1947ના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલે જૂનાગઢમાં વિજય સભા ભરી। ત્યાં તેમણે સામરદાસજી ગાંધીજી અને જામનગરના મહારાજ જામ સાહેબનો ભેટો થયો। તેઓ બીજે દિવસે સોમનાથ પ્રભાસ પાટણની મુલાકાત લીધી અને ખુલ્લા મેદાન પર સોમનાથના મંદિરને ભગ્ન અવસ્થામાં જોયું। પરંતુ જેની કીર્તિ અને નામને એક દિવસ ખૂબ જ સુંદર હતી તે ભગ્ન અવસ્થામાં જોયું અને સરદારની આંખમાં આંસુ આવ્યા। દર્શક મિત્રો સાંભળજો, જ્યારે જેમની પત્નીના અવસાનથી પર જેમની આંખમાં આંસુ ન આવ્યા હતા તેમને ખાલી સામાન્ય મંદિરને ભગ્ન અવસ્થામાં જોઈને તેમને આંખમાં આંસુ આવ્યા, પરંતુ તેઓ થોડીવાર માટે મૌન રહ્યા। પછી તેઓ દરિયાને પાણીની અંજલી ભરી અને તૂટેલા મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો સંકલ્પ કર્યો। સૌપ્રથમ તેમણે સામરદાસ ગાંધીજીને તટસ્થ ખાતા રચવાની સ્થાપના કરવાનું કહ્યું અને મિત્ર બની ગયેલા મહારાજાએ પણ પોતાના ભંડોળમાંથી નવા તટસ્થ ખાતાને 2 લાખ રૂપિયા દાનમાં આપ્યા અને સામરદાસ ગાંધીજીએ પણ પોતાના ખાતામાંથી 51,000 રૂપિયા દાનમાં આપ્યા। 51,000 રૂપિયા દાનમાં આપ્યા અને અનેક લોકોએ પણ દાનમાં આપ્યા। જ્યારે તટસ્થ ખાતાની સ્થાપના પણ ન હતી થઈ અને રૂપિયાનો ધોધ વરસવા લાગ્યો। આને કારણે આજુબાજુના ઉભેલા લોકોએ સોમનાથ મહાદેવની જય બોલાવી। જ્યારે આ મૂર્તિની પ્રતિષ્ઠા થઈ ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ હયાત પણ ન હતા। કદાચ શંકર ભગવાને પણ પોતાના વહાલા પુત્રને સોમનાથમાં બેસાડી અને કૈલાસમાં બેસાડી અને સોમનાથનું મંદિર કેવું ભવ્ય લાગે છે તે બતાવવું હશે। તો મિત્રો, આ નાના પ્રસંગ ઉપરથી આપણને ઘણી બધી શીખ મળે છે કે લોકોની જે ધાર્મિક સ્થાન સાથે આસ્થા જોડાયેલી હોય છે તે ધાર્મિક સ્થાનનું રક્ષણ કરવું તે આપણા સૌની ફરજ બની રહે છે।